हेलो नमस्कार विद्यार्थी मित्रों, धोरण 11 अर्थशास्त्र। विद्यार्थी मित्रों, आपने पाछला वीडियो लेक्चर में कुल 5 प्रकरण पूर्ण कर्या। छेले आपने जे त्रीजू चैप्टर मांग, चौथू पुरवठो अने पांचमू आवक अने खर्चना विविध ख्यालो नी जे वात करी। हवे जे मांग, पुरवठो अने आवक खर्चना ख्यालो नो आपणे अभ्यास कर्या बाद हवे आपणे जवानुं छे बजार तरफ, के बजार केवू होय, बजारमां शुं आवे, बजारमां मांग, पुरवठो, आवक अने खर्चना ख्यालो केवी रीते एनी साथे जोडायेला छे, केटला प्रकारना बजार आवे, बजारनी अंदर एना विविध घटको कया आवे, बजारमां केटला पक्षकारो आवे वगैरे बाबतोनो आपणे विस्तृत अभ्यास आ प्रकरणमां करवानो छे। जेमां आपणा प्रकरणनुं नाम ज बजार छे, एटले आपणे शरूआत ए बजारना परिचयथी ज करीशुं। एटले आपणो प्रथम प्रश्न छे, बजारनो अर्थ अने तेना घटक, एना घटकोने तमे लाक्षणिकता तरीके लई शको छो। लाक्षणिकता एटले एनो परिचय, बजारमां शुं आवे अने बजार केवू होय एनी जानकारी आपतो एमनो परिचय। तो चालो विद्यार्थी मित्रों, आपणे शरूआत करीए अर्थ अने तेना घटक। आ प्रश्न विद्यार्थी मित्रों 3 मार्क्स माटे तमने पूछी सके छे। तो ध्यानथी आ प्रश्न उपर अभ्यास करजो, घरे एक वक्त आनु चोक्कस पणे वाचन करवू, जेथी करीने तमने आना विशे थोड़ी के वधारे जानकारी मळे। कारण के तमे दरेक क्यारेक ने क्यारेक तो बजारमांथी कोई वस्तुनी खरीदी करी ज हशे, अने ए वस्तुनी खरीदी करवा माटे तमे बजारमां जाओ छो। तो ए ज बजारनो आपणे परिचय लेवानो छे, के हवे पछी ज्यारे तमे बजारमां प्रवेश करो अथवा कोई वस्तु खरीदवा माटे जाओ, तो तमने चोक्कसपणे ख्याल होवो जोईए कि आपणे केवा प्रकारना बजारमां गया हता, त्यांथी आपणे शुं खरीदी करी एनो आपणने सामान्य ख्याल प्राप्त थशे। सौथी पहेला आपणे बजारनो अर्थ लईए। बजार तो विद्यार्थी मित्रो, अर्थशास्त्रमां वस्तु के सेवाना खरीद वेचाणना हेतु थी, कया हेतु थी, खरीद वेचाणना हेतु थी, खरीदना अने वेचना एक बीजाना प्रत्यक्ष के परोक्ष, प्रत्यक्ष एटले सीधी रीते अने परोक्ष एटले आडकतरी रीते, प्रत्यक्ष के परोक्ष संपर्कमां आवे ते व्यवस्था एटले बजार। अर्थशास्त्रमां वस्तु के सेवाना खरीद वेचाणना हेतु थी, खरीद वेचाणना हेतु थी, खरीदना अने वेचनार एक बीजाना प्रत्यक्ष के परोक्ष संपर्कमां आवे ते व्यवस्था एटले बजार। इवन गमे त्यां खरीदनार अने वेचनार कोई वस्तु के सेवा नी खरीदी के वेचाण ना हेतु सर भेगा थाय छे, अथवा त्यां एवी व्यवस्था छे के ज्यां ए खरीदनार ने वेचनार भेगा थाय छे, तो ए व्यवस्था એટલે એને આપણે બજાર તરીકે ઓળખી શકીએ। અહીંયા આપણે પ્રોફેસર સેલ્યુલસનના શબ્દોમાં પણ વ્યાખ્યા આપી છે કે બજાર એક એવી કાર્યપ્રણાલી છે, બજાર એક એવી કાર્યપ્રણાલી કે જ્યાં ખરીદનાર અને વેચનાર વસ્તુ અને સેવાની કિંમત અને જથ્થાને નક્કી કરવાના હેતુથી એકબીજાના સંપર્કમાં આવે છે। वस्तु के सेवा की कीमत अने जत्था ने नक्की करवाना हेतु थी एक बीजा ना संपर्क में आवे छे। तमे आ बे माथी कोई पण एक व्याख्या टूंका सवाल में पूछी सके तो तमे बे माथी कोई पण एक व्याख्या लखी सको छो। आ सामान्य रीते बजार छे, बजार साथे आपणे बधा ज परिचित छीए, आपणे वारंवार बजार में जता आव्या छीए, एटले ए ज बजार नो आपणने सीधो ख्याल सरळतापूर्वक समझ में आवी सके छे। હવે આ બજારનો સામાન્ય ખ્યાલ એનો અર્થ સમજ્યા બાદ હવે બજાર સેના, બજાર કેવું હોય, એ બજારનો
એના ઘટક અભ્યાસ કરીશું એના કુલ પાંચ છે કે કોઈ પણ સ્થળે બજાર હોય તો સ્વાભાવિક રીતે ત્યાં પાંચ લાક્ષણિકતા હોવી જોઈએ આ પાંચ બાબતો હોવી જોઈએ તેમાં સૌથી પહેલી વસ્તુ આપણે જોઈએ તો એ છે ખરીદનારા અને વેચનારા જ્યાં બજારનું અસ્તિત્વ હોય ત્યાં સમજી લેવાનું ત્યાં ખરીદનારાઓ પણ હોય અને વેચનારાઓ પણ હોય માત્ર ખરીદનારા હોય અને વેચનારા ન હોય તો એને બજાર ન કહેવાય માત્ર વેચનારા હોય પણ ખરીદનારા ન હોય તો એને પણ નહીં એટલે ખરીદનારા અને વેચનારા બંને હોવા જોઈએ બજારમાં વસ્તુ કે સેવાના ખરીદનારા અને વેચનારા હોવા ફરજિયાત છે વેચનારા અને ખરીદનારા હોવા ફરજિયાત છે તેઓ દ્વારા જ પોતાના અંગત હેતુસર એટલે કે એની જેની જરૂર છે એ મેળવવા માટે અંગત હેતુસર જે વિનિમય કરવામાં આવે છે તેને ખરીદ વેચાણની પ્રક્રિયા કહેવાય છે ખરીદનારને વસ્તુની જરૂર હોય અને વેચનારને નફાની જરૂર હોય તો બંનેનો હેતુ એમાં સંકળાયેલો છે કે બંનેના અંગત હેતુસર જે વિનિમય થાય છે વેચનાર એને વસ્તુ આપે છે ખરીદનાર એને નાણાં આપે છે એટલે વિનિમય થાય છે તેને આપણે ખરીદ વેચાણની પ્રક્રિયા કહે છે એટલે વેચનારો વેચે છે ખરીદનારો ખરીદે છે અહીંયા વેચનારને મહત્તમ નફો ખરીદનારને વધુ સંતોષ આપવાથી પ્રાપ્ત થાય છે એટલે ભલે ત્યાં સુધી વેચનારા એવી જ પ્રકારની વસ્તુઓ તૈયાર કરશે કે જેમાંથી ખરીદનારાને જેનાથી વેચનારને તેનો મહત્તમ નફો પ્રાપ્ત થઈ શકે એટલે અહીંયા આ બજારમાં ખરીદ અને વેચાણની પ્રક્રિયામાં બંને બાબતમાં બંને બાબતોની ગુણવત્તાને ધ્યાનમાં લેવાય વેચનારને નફાની જરૂર હોય ખરીદનારને સંતોષની જરૂર હોય તો વેચનાર આ બાબતોનું ચોક્કસ રાખે છે એટલે બંને હોય તો જ એ બજાર અસ્તિત્વમાં આવે છે બીજું કે વસ્તુ કે સેવાઓ વસ્તુઓ કે સેવાઓ વગર બજાર હોઈ શકે નહીં ખાલી વાતોથી બજાર અસ્તિત્વમાં આવતું નથી ખરીદનાર હોય વેચનાર હોય પણ વસ્તુઓ જ કે સેવાઓ જ ન હોય તો એ બજાર કહેવાતું નથી ખરીદનાર પણ હોય વેચનાર પણ હોય અને વસ્તુ કે સેવાઓ હોય હાજર હોય તો જ એ બજાર બને બજારમાં માંગ ગ્રાહકો માંગ પામતી અને વેચાણ થતી જે વેચનાર વેચાણ કરે તે માંગ પામતી અને વેચાણ થતી વસ્તુ કે સેવાઓ હોવી જરૂરી છે જેની માંગ થાય એ બજારમાં હોવી જોઈએ અને વેચનાર જે વસ્તુ વેચવા માંગે છે એ વસ્તુ પણ બજારમાં ઉત્પાદક કે વેચનાર પોતાનો નફો આશયથી વસ્તુઓ કે સેવાઓના વિવિધ સ્વરૂપો બહાર પાડે છે વેચનાર પોતાને વધુ ને વધુ નફો પ્રાપ્ત થાય એટલા માટે વસ્તુઓ અલગ અલગ પ્રકારની બજારમાં વેચવા મૂકે છે અને અલગ અલગ પ્રકારની વસ્તુ વેચવા મૂકશે તો અલગ અલગ પ્રકારના ગ્રાહકો અલગ અલગ પ્રકારની વસ્તુઓ ખરીદે છે જેમાંથી તેને મહત્તમમાં મહત્તમ નફો પ્રાપ્ત થાય છે દરેક દુકાનોમાં તમે જશો દરેક વેપારી પાસે જશો તો ત્યાં તમને દરેક અલગ અલગ પ્રકારની વસ્તુઓ જોવા મળે છે જે ગ્રાહકોને જે વસ્તુઓ પસંદ હશે તે વસ્તુઓ ગ્રાહકો ખરીદે છે અને તે વસ્તુઓ કે સેવાઓ પ્રતિ ખરીદનારને આકર્ષવાનો પ્રયત્ન કરે છે બજારની અંદર જે વેચનાર છે એનો આશય એ હોય કે ગ્રાહકો વધુ ને વધુ પોતાની વસ્તુઓ ખરીદે તો એ માટે એનો દેખાડ એવી રીતે કરવામાં આવે એ વિભિન્ન પ્રકારની વસ્તુઓ ગ્રાહકોને દર્શાવવામાં આવે કે જેથી ગ્રાહક એ વસ્તુઓ પ્રત્યે આકર્ષાય અને એ વસ્તુઓ ખરીદવા માટે પ્રેરાય છે જ્યારે ખરીદનાર વસ્તુઓ કે સેવાઓના ઉપભોગ કરવો એટલે ઉપયોગ કરવો વસ્તુઓને વાપરવી ખરીદનાર વસ્તુ કે સેવાઓના ઉપભોગમાંથી પોતાનો સંતોષ મહત્તમ કરવા વસ્તુઓ અને સેવાઓનું આદર સંયોજન કરી દે છે ગ્રાહકને પણ બજારમાં ખબર જ છે એટલે કે ખરીદનારને ખબર જ છે કે હું કેવા પ્રકારની વસ્તુ કેવી ગુણવત્તાવાળી વસ્તુ અને કેવી વસ્તુ ખરીદીશ કે જેમાંથી મને મહત્તમ સંતોષ પ્રાપ્ત થાય તો ગ્રાહકો એવી જ વસ્તુઓ બજારમાં શોધતા હોય છે તો એવી વસ્તુઓ વેચનાર પાસે હોવી જરૂરી છે તો જ ગ્રાહકો એને ખરીદે છે અને તેમાંથી એ મહત્તમ સંતોષ મેળવે છે એટલે બજારમાં ખરીદનારા હોય વેચનારા હોય સાથે ગ્રાહકોને જે ખરીદનારાઓને જે વસ્તુની જરૂર છે એવી વસ્તુ એવી ગુણવત્તાવાળી વસ્તુ
અને એવા પ્રકારની વસ્તુ કે સેવાઓ બજારમાં ઉપલબ્ધ હોવી જોઈએ તો જ એ બજારમાં પરિણમે છે ત્રીજું સંપર્ક આ બે વસ્તુ ફરજિયાત હોવી જોઈએ અને ત્રીજો સંપર્ક થવો જોઈએ ખરીદનાર છે અને વેચનાર છે ખરીદનારને વસ્તુ ખરીદવી છે વેચનારને વસ્તુ વેચવી છે પણ આ વેચનાર જ્યારે એ વસ્તુ ત્યારે વેચી શકે જ્યારે ખરીદનારના સંપર્કમાં આવે અને ખરીદનાર એ વસ્તુ ત્યારે ખરીદી શકે જ્યારે વેચનારના સંપર્કમાં આવે તો ખરીદનાર અને વેચનાર બંને વચ્ચે સંપર્ક થવો જરૂરી છે ખરીદનાર પણ હોય વેચનાર પણ હોય વસ્તુ અને સેવા બંને હોય પણ બેનો સંપર્ક ન હોય તો ખરીદનાર કે વેચનાર બંને વચ્ચે સંપર્ક જ ન હોય તો એ વિનિમય કે વેપાર થવાનો નથી બજારમાં વસ્તુ કે સેવાના ખરીદનાર અને વેચનાર એક અથવા બીજા પ્રકારે એકબીજાના સંપર્કમાં આવે છે આ સંપર્ક એ પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપનો હોય છે પ્રત્યક્ષ કે પરોક્ષ સ્વરૂપ એટલે રૂબરૂ બજારમાં જઈને ખરીદનાર અને વેચનાર પ્રત્યક્ષ મુલાકાત લે તો એને પ્રત્યક્ષ વેપાર થયો કહેવાય પણ ફોન દ્વારા ઈમેલ દ્વારા મેસેજ દ્વારા ટીવીના માધ્યમથી ઓનલાઈન શોપિંગ દ્વારા આ રીતે કોઈ પણ ખરીદનાર વેચનારના સંપર્કમાં આવે તો એને પરોક્ષ સ્વરૂપનો સંપર્ક કહી શકાય વર્તમાન સમયમાં ખરીદનારા અને વેચનારા એકબીજાના રૂબરૂ સંપર્કમાં આવે છે જેમાં મોટા ભાગે ટેલી શોપિંગ દ્વારા પરોક્ષ રીતે સંપર્કમાં આવે કે ટીવી અંદર તમને જે તમારી જરૂરિયાતની વસ્તુ હોય એની જાહેરાત દર્શાવતા હોય અને જાહેરાતના માધ્યમમાં વચ્ચે જણાવવામાં આવે કે તમારે આ વસ્તુ ખરીદવી હોય તો તમે નીચે આપેલા નંબર પર કોલ કરો એટલે એ વસ્તુનો ઓર્ડર તમે લખાવી શકો અને એ વસ્તુ અમે તમને ઘરે બેઠા પહોંચાડી આપીશું આ પ્રકારનું ટેલી શોપિંગ ઘરે બેઠા બેઠા ટેલિફોન દ્વારા એનો ઓર્ડર આપી શકાય છે એટલે કે ટેલિફોન દ્વારા તમે ખરીદનાર અને વેચનાર પરોક્ષ દ્વારા રીતે સંપર્કમાં આવે છે ઓનલાઈન શોપિંગ અત્યારે મોટા ભાગે ઈ કોમર્સનું માર્કેટ વધારે સક્રિય છે તો એમાં ઓનલાઈન શોપિંગ દ્વારા પણ તમે ઓનલાઈન ઓર્ડર મૂકી શકો છો ઓનલાઈન ઓર્ડર મૂકીને તેની ચૂકવણી નાણાંની ચૂકવણી પણ તમે ઓનલાઈન કરીને વસ્તુ ઘરે બેઠા મેળવી શકો છો અત્યારે વર્તમાન સમયમાં ટેલી શોપિંગ અને ઓનલાઈન શોપિંગનો મોટા ભાગે ક્રેઝ જોવા મળે છે એટલે ત્યાં મોટા ભાગના ગ્રાહકો વેપારી વેચનારાઓના સંપર્કમાં પરોક્ષ રીતે આવતા જોવા મળે છે અને તેના કારણે એકબીજાના સંપર્ક થવાના કારણે એકબીજાનો વેપાર સરળતાથી થઈ શકે છે ચોથું છે વિદ્યાર્થી મિત્રો કિંમત જો બજારમાં ખરીદનારા છે વેચનારા છે વસ્તુઓ પણ છે અને એકબીજા વચ્ચે સંપર્ક પણ છે હવે એ સંપર્ક થશે ત્યારે ખરીદનારા ચોક્કસ એ જાણવાનો પ્રયત્ન કરશે કે જે મારે જરૂરિયાતની વસ્તુ છે એની કિંમત કેટલી છે એ કેટલા રૂપિયામાં મને મળશે તો એની કિંમત નક્કી હોવી જરૂરી છે એટલે બજારમાં ચોક્કસ સમય કોઈ એક વસ્તુ કે સેવાની કિંમત નક્કી થયેલ હોવી જોઈએ બજારમાં દરેક પ્રકારની વસ્તુની કિંમત નક્કી હશે તો જ એ બજારમાં ગ્રાહકો એને ખરીદવા તૈયાર થશે બજારમાં વસ્તુ કે સેવાની કિંમત વસ્તુ કે સેવાની માંગ અને પુરવઠાના પરિબળો દ્વારા નક્કી થાય છે આપણે અર્થ આગળના જે ખ્યાલ હતા એમાં જોયું હતું માર્શલનો કાતરનો સિદ્ધાંત કાતરના બે પાના જેમ કિંમત નક્કી કરે સોરી આપણે આ પ્રકરણમાં જ ભણીશું માર્શલનો કાતરના સિદ્ધાંતમાં માંગ અને પુરવઠાનો પરિબળ ગણાય બંને પરિબળો સક્રિય હોય તો જ વસ્તુની કિંમત નક્કી થાય છે જે અનુસાર બજારમાં વસ્તુ કે સેવાની કિંમત વસ્તુ કે સેવાની ખરીદનારાઓની માંગ અને વસ્તુ કે સેવાના વેચનારાઓ દ્વારા અપાતા પુરવઠા દ્વારા નક્કી કરવામાં આવે છે એટલે બજારમાં કોઈ પણ પ્રકારની વસ્તુ વેચનારાઓ એની કિંમત નક્કી કરે તો એ પહેલા એને બજારમાં જે તે વસ્તુની માંગ કેટલી છે જે તે વસ્તુની વસ્તુનો બજારમાં પુરવઠો કેટલો છે એ માંગ અને પુરવઠાના બંનેના પરિબળોને આધારે એની બજારમાં યોગ્ય કરવી જોઈએ જેથી ગ્રાહકો એ કિંમત પ્રમાણે વ્યાજબી કિંમત હોય તો ગ્રાહકો એ વસ્તુને ખરીદવા તૈયાર થશે એટલે બજારમાં વસ્તુઓ વેચવા માટે તેની કિંમત નક્કી હોવી જરૂરી છે દરેક પ્રકારની વસ્તુની કિંમત નક્કી થાય ત્યાર પછી જ વેચનાર તે વસ્તુઓને બજારમાં વેચી શકે છે અને પાંચમું બજાર સ્થિતિ અંગેની જાણકારી વર્તમાન બજારનું પરિસ્થિતિ કેવી છે એ જાણકારી પણ ખરીદનાર અને વેચનાર બંને પાસે હોવી જોઈએ બજાર સ્થિતિ અંગેની જાણકારી વસ્તુ કે સેવાના ખરીદનાર અને વેચનારાને હોવી જરૂરી છે બંનેને હોવી જોઈએ
बजार में फुगाओ अथवा मंदी ना वलणों हो फुगाओ एटले खूब तेजी हो मंदी ना वलणों हो अथवा कोई कुदरती के मानवीय आफत आवी हो एवा संजोगों में उत्पादन वेचाण के खरीदी संदर्भ ना योग्य समय योग्य जत्था ने अनुसरता निर्णय लई शकाय छे। अटले खरीदनार अने वेचनार बन्ने बाबतोनी सतत जानकारी राखवी पड़े कि हालनु वर्तमान समयनु बजार केवुं छे। जो फुगावानी स्थितिमांथी पसार थतुं होय तो वस्तुनी किंमतो भविष्यली वधारे होवानी अने मंदीनो संजोग होय तो बजारमां वेचाणनुं प्रमाण ओछुं रहेवानुं त्यां तमने सस्ती वस्तुओ कदाच प्राप्त थई शके। तो आ बधी बाबतो ध्यानमां लेवानी के कोई कुदरती आफतो आवी छे मंदीनो माहोल छे तेजीनो माहोल छे कई परिस्थिति छे अने परिस्थितिने आधीन रहीने खरीदनारे ने वेचनारे बजारमां प्रवेश करवानो होय अने ए प्रमाणे व्यवहार करता होय छे। मंदीना संजोगोनो व्यापार अलग होय तेजीना संजोगोनो व्यापार अलग होय कुदरती आफतो के मानवीय आफतो आवी होय ए समयनो व्यापार अलग होय छे। तो दरेक जुदी जुदी परिस्थितिनो अभ्यास करीने बन्ने पक्षकारोए खरीदनारे अने वेचनारे बजारमां व्यवहारो करवा जोईए। विद्यार्थी मित्रों आ छे बजारना घटक आ बजारना पांच घटको छे जे बजारनो परिचय आपे छे। कोई पण प्रकारनो ग्राहक होय के कोई पण प्रकारनो व्यापारी होय एने बजारमां प्रवेशवा माटे आ पांच वस्तुओनी जानकारी होवी जोईए। आ पांच बाबतो ध्यान कन्फर्म थवी जोईए आ पांच बाबतो के घटको होय तो ज तेने बजार गणी शकाय तो ज त्यां बजारमां विनिमय थई शके तो ज त्यां बजारमां खरीदी अने वेचाण थई शके तो ज वेचनार त्यां नफो मेळवी शके तो ज खरीदनार त्यां महत्तम संतोष मेळवी शके छे। विद्यार्थी मित्रों आ छे प्रकरण नंबर 6 बजार नो प्रथम प्रश्न। आपणे आजथी आ प्रकरणनी शरूआत करी छे तमे ध्यानथी आ प्रकरणनो अभ्यास करजो। हजी आपणे बजारना बीजा प्रकारोनो अभ्यास करवानो छे। आ तो मात्र बजारनो परिचय थयो। आगळना વિડીયોમાં આપણે આગળ બજારનો વિસ્તૃત પરિચય અને અભ્યાસ કરીશું।